હેલો મિત્રો, સ્વાગત છે તમારું. કેમ છો બધા? આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગેટ ના બીજા 10 ફ્રેઝલ વર્બ વિશે. આનાથી આગલા વિડીયોમાં ફ્રેઝલ વર્બ ઓફ ગેટ પાર્ટ 1 માં આપણે 10 ફ્રેઝલ વર્બ જોઈ ગયા છે, એને કઈ રીતે અલગ અલગ રીતે ઇંગ્લિશમાં યુઝ કરવામાં આવે છે એ જોઈ ગયા. આજના વિડીયોમાં આપણે બીજા 10 જોવા જવાના છે, જેનો ઇંગ્લિશમાં વાક્યમાં કઈ રીતે ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, હું છું સેન. સ્વાગત છે તમારું ફરીને એકવાર મારી યુટ્યુબ ચેનલ શીખો ઇંગ્લિશ ગુજરાતીમાં. જે લોકો નવા છે, પહેલી વખત મારા ચેનલનો વિડીયો જોઈએ છે, એમને વિનંતી કરીશ પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, જોડે આપેલા ઘંટડીના બટનને દબાઈ રાખો. જો તમને મારા ભણાવવાની સ્ટાઇલ ગમે તો લાઈક અને શેર જરૂર કરજો, અને જો તમે ઈચ્છતા હોય કે ભવિષ્યમાં પણ મારા નવા વિડીયો જે આવે એનું નોટિફિકેશન તમને મળે તો બેલ આઇકોન પણ જરૂર દબાવજો. તો મિત્રો, ટાઈમ વેસ્ટ નથી કરવાનો, ચાલો શરૂઆત કરીએ. આજના વિડીયોનો સૌપ્રથમ ફ્રેઝલ વર્બ છે ગેટ બેક. ગેટ બેક ને તમે રિટર્ન ટુ એ જે શબ્દ છે એના પર્યાય તરીકે ગેટ બેક નો ઉપયોગ કરી શકો. રિટર્ન ટુ નો શું થાય? પાછા આવવું, પાછા જવું, બરાબર. હવે મિત્રો, આ જે ગેટ બેક છે એ કોઈ પણ સિચ્યુએશનમાં તમે એનો ઉપયોગ કરી શકો. એ નેગેટિવ હોય, પોઝિટિવ હોય, કોઈ વ્યક્તિ માટે હોય, બરાબર. દરેક પરિસ્થિતિમાં તમે ગેટ બેક નો ઉપયોગ કરી શકો છો. દાખલા તરીકે વિચારો, તમારી સોસાયટીમાં કોઈ વ્યક્તિ ઓસ્ટ્રેલિયાથી આવી હતી કોક કામ માટે, એમનું કામ અહીં પતી ગયું. હવે તમે એવું કહેવા માંગો છો કે એ પાછા ઓસ્ટ્રેલિયા જવાના છે. જવું, પાછું, રિટર્ન થવું છે. તો તમે એવી રીતે કહી શકો કે he will get back to Australia. એ ઓસ્ટ્રેલિયા પાછા જવાના છે. બીજો ફ્રેઝલ વર્બ છે get behind. get behind નો સીધો અર્થ થાય છે સપોર્ટ કરવું, કોકને સપોર્ટ આપવો. જ્યારે તમે કોઈ જગ્યાએ એવું કહેવા માંગતા હોય કે સપોર્ટ આપવો, લેવો, એ વખતે તમે સપોર્ટના પર્યાય તરીકે get behind નો ઉપયોગ કરી શકો. દાખલા તરીકે તમે કહેવા માંગો છો કે કોક એ છોકરી જેને ભણવામાં રસ નહોતો પણ જેને સ્પોર્ટ્સમાં બહુ ઇન્ટરેસ્ટ હતો, અને હંમેશા એના માતા પિતાએ એને સપોર્ટ કર્યો, બરાબર. એટલે સપોર્ટ નો સેન્સ આવે એટલે તમે કહી શકો her parents always get behind her, કાં તો her parents always get behind in all her decisions. એને જેટલા પણ ડિસિઝન લીધા એમાં એના માતા પિતાએ એને સપોર્ટ કર્યો. ત્રીજો ફ્રેઝલ વર્બ છે ગેટ બાય. ગેટ બાય નો અર્થ થાય સર્વાઈવ ઓર મેનેજ ઇન મિનિમલ લેવલ. એટલે કે જે કંઈ પણ છે એમાં ગુજારો કરી લેવું, એમાં ચલાવી લેવું. દાખલા તરીકે ઘણી વખતે ઘણા બાળકોના માતા પિતા એમના પર પ્રાઉડ કરીને, એમના પર ખુશ થઈને એવું કહેતા હોય છે કે ભગવાને બહુ સારો છોકરો, દીકરો કાં તો દીકરી મને આપી છે, કે અમારી જોડે એટલા પૈસા ના હોવા છતાં તમે એને જે આપીએ ને એમાં ખુશ રહે છે, બરાબર. એટલે જે કરીએ છે એમાં ગુજરાન કરી લે છે, એમાં એ ચલાવી લે છે. તો પેરેન્ટ્સ એવી રીતે કહી શકે કે વી આર રિયલી પ્રાઉડ ઓફ આવર સન, વોટ એવર વી ગીવ હિમ હી ગેટ બાય ઇન ધેટ, બરાબર. એટલે જે પણ અમે એને આપીએ છીએ એમાં એ ચલાવી લે છે. ગેટ નો ચોથો ફ્રેઝલ વર્બ છે ગેટ ડાઉન. મિત્રો, ઇંગ્લિશમાં ગેટ ડાઉન ને 5 અલગ જગ્યાએ 5 અલગ પરિસ્થિતિમાં ઉપયોગમાં લેવામાં આવે છે. પહેલો ઉપયોગ તમે એકદમ આસાન છે, સમજી પણ ગયા હશો. ગેટ ડાઉન. ડાઉન જે શબ્દ છે એના પર ભાર આપવામાં આવે છે, એટલે કે નીચે ઉતારવું, નીચે મૂકવું. એ સેન્સમાં તમે ગેટ ડાઉન નો ઉપયોગ કરી શકો. દાખલા તરીકે તમે એવું કહેવા માંગો છો કે કોઈ છોકરો ઝાડ પર ચડી તો ગયો પણ હવે નીચે નથી ઉતરી શકતો, તો તમે આવી રીતે કહી શકો he climbed up on the tree but he couldn't get down back. get down નો બીજો ઉપયોગ છે to discourage someone. એટલે કે કોકને નિરાશ કરી નાખવું, કોકને ના હિંમત કરી નાખવું. અને બીજી એક વસ્તુ યાદ રાખજો મિત્રો, ગેટ ડાઉન નો ઉપયોગ જ્યારે તમે ડિસ્કરેજ ના સેન્સમાં કરવા માંગતા હોય ત્યારે હંમેશા ગેટ અને ડાઉન આ બે જે શબ્દ છે એની વચ્ચે હંમેશા એક પ્રોનાઉન આવશે. આ એની એક સિદ્ધાંત છે. વચ્ચે આ જ્યારે પણ તમે ગેટ ડાઉન નો ઉપયોગ
ટુ ડિસ્કરેજ ના સેન્સમાં કરવા માંગતા હશો તો ગેટ અને ડાઉન ની વચ્ચે પ્રોનાઉન મૂકવું પડશે. અને ઉદાહરણ સહિત સમજીએ. દાખલા તરીકે તમે એવું કહેવા માંગો છો, મારા ઓફિસમાં એક મેનેજર છે, જે પણ હું કરું, જે પણ સારામાં સારું કામ કેમ ના કરું, પણ એ હંમેશા મને ડિસ્કરેજ કરે, મારા વિશે ઊંધું જ બોલે, મને નિરાશ જ કરે છે. તો તમે એવી વ્યક્તિ માટે કહી શકો, he always get me down in everything. હું જે પણ કરું, હું કાંઈ પણ કરું, એ હંમેશા મને એમાં ડિસ્કરેજ કરે છે. ગેટ મી ડાઉન, મી પ્રોનાઉન છે, બરાબર? એટલે યાદ રાખજો કે વચ્ચે આવવું જોઈએ. ગેટ ડાઉન નો ત્રીજો ઉપયોગ છે ઉતારી જવું કાં તો ગળી જવાના સેન્સમાં. અને ઉદાહરણ સહિત સમજી લે તમે વધારે સમજશો. દાખલા તરીકે વિચારો, તમે એવું કહેવા માંગો છો, તમારો કોઈ એવો ફ્રેન્ડ છે જે કોકો કોલા જે આવે એની 1 લીટરની આખી બોટલ એક જ વખતમાં ગળી જાય કાં તો ઉતારી જાય, આખી પી જાય. એનો ઉતારી જવાનો સેન્સ છે પી જાય, બરાબર? હવે કોકો કોલા એક સોફ્ટ ડ્રિંક છે, એમાં ગેસ હોય, તો એને એક જ સાથે ઉતારી જવી એ અઘરી વસ્તુ છે. એટલે બહુ ઓછા લોકો એવું કરી શકે. તો તમે એવું કહેવા છો કે એ ખબર નહીં કઈ રીતે કરી શકે, આખી બોટલ ઉતારી જાય છે. એટલે બોટલ સાથેની પાણી એટલે કે એના અંદરનું સોફ્ટ ડ્રિંક ઉતારી જાય છે. તો તમે એવી રીતે કહી શકો કે he can get down a full bottle of Coca-Cola in one go. એ આખી કોકોકોલાની બોટલ એક જ ટ્રાયમાં આખી ઉતારી જાય છે. એટલે એનું અંદરનું બધું સોડા એક સાથે ઉતારી જાય એટલો સક્ષમ છે. ગેટ ડાઉન નો ચોથો ઉપયોગ છે નીચા નમવું કોઈ ઈજાથી બચવા, કાં તો ઇંગ્લિશમાં તમે કહી શકો ટુ ડક યોરસેલ્ફ ટુ અવોઇડ સમ હાર્મ. દાખલા તરીકે આપણે બધા ક્રિકેટ વિશે જાણીએ છીએ, જ્યારે બહુ જબરજસ્ત એકદમ ફાસ્ટ જે બાઉન્સર બોલ આવી જાય તો એનાથી બચવા આપણા બેટ્સમેન શું કરે છે? નીચા નમી જાય છે, બરાબર? તો તમે રીતે કહી શકો ધ બેટ્સમેન ગેટ ડાઉન ટુ અવોઇડ ધ ફાસ્ટ બાઉન્સર. બરાબર? એ બાઉન્સર થી બચવા માટે એને શું કર્યું? પોતાની જાતને નીચો નમાઈ દીધું, નીચો બેસી ગયો. ગેટ ડાઉન નો પાંચમો ઉપયોગ છે ટુ મેક નોટ્સ, નોટ્સ બનાવી લેવી. દાખલા તરીકે તમે કોઈ મીટિંગમાં છો અને તમારા મેનેજર કહે છે મીટિંગમાં અત્યારે જે પણ વાત થાય ને એ બધા પોઈન્ટ્સ લખી લેજે, ઉતારી લેજે, બરાબર? તો એ કઈ રીતે કહી શકે? એ કહી શકે ગેટ ડાઉન ઓલ ધ ડિટેલ્સ ઓફ ધ મીટિંગ. ગેટ નો પાંચમો ફ્રેઝલ વર્બ છે ગેટ ડાઉન ઓન. ગેટ ડાઉન ઓન નો અર્થ થાય ટીકા કરવી. દાખલા તરીકે તમે એવું કહેવા માંગો છો કે જ્યારે બાળકો કંઈક ખરાબ કરે, ખરાબ કૃત્ય કરે, તો પેરેન્ટ્સે હંમેશા એની ટીકા કરવી. તો તમે એને ઇંગ્લિશમાં આવી રીતે કહી શકો પેરેન્ટ્સ શુડ ગેટ ડાઉન ઓન બેડ ડીડ્સ ઓફ ધેર કિડ્સ. એમના બાળકોની ખરાબ કૃત્યોના લીધે પેરેન્ટ્સે એમની ટીકા કરવી જોઈએ. છઠ્ઠો ફ્રેઝલ વર્બ છે ગેટ ડાઉન ટુ. ગેટ ડાઉન ટુ નો ઉપયોગ તમે કઈ પરિસ્થિતિમાં કરી શકો? જ્યારે તમે એવું કહેવા માંગતા હોય, તમારો ભાવાર્થ એ હોય કે કોઈ કાર્યની શરૂઆત ફરી એક વખત કરવી. ફરી યાદ રાખજો મિત્રો, ફરી એક વખત કરવી. હા, એ મહત્વની વસ્તુ છે. કોઈ કાર્યની શરૂઆત ફરી એકવાર કરવી વધારે ગંભીરતા સાથે. દાખલા તરીકે વિચારો કે ઓફિસમાં તમારી ટીમને કોઈ પ્રોજેક્ટ આપવામાં આવેલો અને એ પ્રોજેક્ટ સક્સેસફુલ ના રહ્યો, બધા હતાશ થઈ ગયા, પણ બધાએ હિંમત દેખાડીને કીધું કે આ પ્રોજેક્ટ આપણે બધા મળીને સાથે કરીને આને આપણે સક્સેસફુલી ફરી એકવાર ગંભીરતા સાથે આને રજૂ કરીએ. તો તમે એને આવી રીતે કહી શકો they all get down to a project once again. તેઓ ફરી એકવાર વધારે ગંભીરતા સાથે પ્રોજેક્ટની શરૂઆત કરી રહ્યા છે. સાતમો ફ્રેઝલ વર્બ છે ગેટ ઇન. ગેટ ઇન માં બહુ કન્ફ્યુઝન છે જ નહીં. ગેટ ઇન નો સીધો અર્થ થાય છે અંદર આવવું. દાખલા તરીકે તમે કહેવા માંગો છો કે બહાર બહુ ઠંડી છે, અંદર ઘરની અંદર આવી જાઓ, બરાબર? તો તમે કહી શકો it's so cold outside, get in house, કાં તો get inside the house, બરાબર? તમે બેવનો ઉપયોગ કરી શકો છો. આઠમો ફ્રેઝલ વર્બ છે get in with, જેનો અર્થ થાય become involved or associate with. એનો મતલબ એ
કે સામેલ થવું કાં તો ભાગ બનવું. દાખલા તરીકે વિચારો, કોઈ એક એવી છોકરી છે જે એક ખરાબ ગ્રુપનો ભાગ બની ચૂકી છે, એમાં સામેલ થઈ ચૂકી છે, તો તમે આવી રીતે કહી શકો she is got in with wrong group. એ ગ્રુપમાં સામેલ થઈ ચૂકી છે જે ખરાબ છે. નવમો ફ્રેઝલ વર્બ છે get it on. get it on નો અર્થ થાય જલ્દી કરવું, એટલે કે hurry up જેને આપણે કહીએ છીએ. દાખલા તરીકે વિચારો, તમારે એરપોર્ટ પહોંચવાનું છે, ઓલરેડી તમે લેટ થઈ ચૂક્યા છો, તો તમે આવી રીતે કહી શકો I need to get it on. There's no much time left for flight. બરાબર? એટલે મારે જલ્દીમાં જલ્દી નીકળવું પડશે કેમ કે અમારી ફ્લાઇટને બહુ ટાઈમ બચ્યો નથી. 10મો ફ્રેઝલ વર્બ છે get it. મિત્રો, get it ને સમજવાના સેન્સમાં કે તમે સમજી ગયા, you got it, એટલે કે તમને સમજાઈ ગયું એ સેન્સમાં પણ, અને સજા આપવી કાં તો દંડ કરવો એ સેન્સમાં પણ get it નો ઉપયોગ થાય છે. આ જે બીજો ઉપયોગ છે એનો ઉપયોગ બહુ જ રેર થાય છે, પણ આપણે એને સમજવું અગત્યનું છે. દાખલા તરીકે કોઈક છોકરી એવું કહે છે બીજા કોઈ છોકરાને, જે હંમેશા એની પાછળ પડ્યા કરે છે, એની પાછળ ફર્યા કરે છે, એને સ્ટોક કર્યા કરે છે, તો એ છોકરી એને ઉભો રાખીને કહે છે કે તને સજા મળશે, મારા ભાઈને કહી દઈશ તો, કાં તો મારા ભાઈ દ્વારા તને બહુ સજા મળશે જો તે મને પાછળ પડવાનું બંધ ના કર્યું તો એ વાક્યને આવી રીતે કહી શકીએ કે યુ વિલ get it from my brother if you don't stop following me. તો મિત્રો, આ હતા 10 આજના ગેટના ફ્રેઝલ વર્બ. મળીએ પાર્ટ 3 માં બીજા 10 ફ્રેઝલ વર્બ સાથે. ત્યાં સુધી ધન્યવાદ.